हेलो फ्रेंड्स, गुड मॉर्निंग। आई सेल्फ गोविंद के प्रजापति। आज आप चैप्टर नंबर 2 एट्ले कि मेन्युफेक्चरिंग प्रोसेस की अंदर चैप्टर नंबर 2 मेटल कटिंग लेथ विषे डिस्कस करवा जा रहा है। मित्रों, प्रीवियस लेक्चर की अंदर आप चैप्टर नंबर 1 इंट्रोडक्शन विषे बात करी थी। इंट्रोडक्शन की अंदर आप मेन्युफेक्चरिंग प्रोसेस विषे समझाया था कि भाई मेन्युफेक्चरिंग प्रोसेस तो ये व्हाट इज द मेन्युफेक्चरिंग प्रोसेस। एनी अंदर आप जनरली जो मेन्युफेक्चरिंग प्रोसेस तो एम मशीनिंग प्रोसेस विषे आप डिस्कस करवानुं छे। एटले कि हवे पछीना जेटला चेप्टर आवशे, चेप्टर 2, 3, 4 मीन्स जेटला भी चेप्टर आवशे, ए बधी बधा चेप्टर मशीनिंग प्रोसेस उपर हशे। एटले कि अलग अलग मशीन द्वारा अलग अलग मशीनिंग प्रोसेस थशे। एमां एक आ चेप्टर छे, चेप्टर नंबर 2 मेटल कटिंग लेथ। मेटल कटिंग लेथ विषे चर्चा करीए तो मित्रों, तो मेटल कटिंग जे लेथ छे तो एनी अंदर जो लेथ मशीन है, तो लेथ मशीन द्वारा आप जनरली मैं तमने बात करी थी क्लासिफिकेशन की अंदर चैप्टर नंबर 1 की अंदर के भाई एनी अंदर अलग अलग प्रकार मशीन आए थे कि पर्टिक्युलर कोई एक मशीन द्वारा तमे कोई एना पर अलग अलग एट्ले कि नंबर ऑफ ऑपरेशन्स कर सको छो। तो एटला माटे एने आपणे जनरल पर्पज मशीन तरीके कहीए छीए। जयरे अमुक मशीन एवं है कि जेना पर पर्टिक्युलर आप कोई एक ज प्रकार ऑपरेशन परफॉर्म कर सकी छे, फॉर एक्जाम्पल ड्रिलिंग मशीन। तो लेथ मशीन है, ये लेथ मशीन पोते केव कह मित्रों जनरल पर्पज मशीन कहवाय कि भाई एज मशीन पर आप टर्निंग, नर्लिंग, थ्रेडिंग, ड्रिलिंग जेवा अलग अलग जो ऑपरेशनों ने अपने परफॉर्म करें छे। एटला माटे जनरल पर्पज मशीन कहवाय। जयरे ड्रिलिंग मशीन लईए तो ड्रिलिंग मशीन द्वारा पर्टिक्युलर तमे शू करी शको, तो वर्कपीस ने अंदर तमे खाली होल पाड़ी शको, तो एटला माटे एने स्पेशल पर्पज मशीन कहेवाय छे। जनरल पर्पज मशीन ने अंदर केवुं होय छे कि जनरल पर्पज मशीन द्वारा तमे नंबर्स ऑफ ऑपरेशन्स कंडक्ट करी शको, पण एनो जे प्रोडक्शन रेट छे एटले कि तमे एना द्वारा मास प्रोडक्शन छे तमे करी शको नहीं। ज्यारे स्पेशल पर्पज मशीन की अंदर तमे पर्टिक्युलर मशीन द्वारा तमे शू करी शको, जो प्रोडक्शन रेट छे एने तमे इन्क्रीज करी शको एटले कि मास प्रोडक्शन करी शको छो। ओके, हवे बात करीए तो आपणे मित्रों लेथ मशीन विशे। तो लेथ मशीन, तो लेथ इज द मशीन विच रिमूव्स द मेटल फ्रॉम द पीस ऑफ वर्क टू द रिक्वायर्ड शेप एंड साइज। तमारे जे शेप अने साइजनी अंदर जे डायमेंशननी अंदर तमारे वर्कपीस जोईए छे, एटले कि जे फिनिश प्रोडक्ट तमारे जोईए छे, ए तमे लेथ मशीन द्वारा कम्प्लीट करी शको छो। फरीथी तमने एक वार कहूँ कि लेथ मशीन द्वारा मशीनिंग प्रोसेस ज करवामां आवे छे। एटले कि वर्कपीस परथी तमे जे एक्सेस मटेरियल छे एटले कि जे वधारानुं मटेरियल छे, तो ए वधारानुं मटेरियलने रिमूव करी तमे कोई फाइनल फिनिश प्रोडक्ट बनावी शको छो। હવે વાત કરીએ તો લેથ મશીનની, તો જુઓ મિત્રો અહીંયા લેથ મશીનની તમને ફિગર આપી છે, એની અંદર અલગ અલગ કમ્પોનન્ટ આપ્યા છે, એના વિશે આપણે થોડું જોઈએ। તો જુઓ મિત્રો, લેથ મશીનની અંદર કયા કયા કમ્પોનન્ટ આવે છે અને એનું ફંક્શન શું છે, અત્યારે હું થોડી ચર્ચા એના વિશે કરીશ, પછી આપણે એના વિશે ડિટેલમાં જોવાનું છે ઓલરેડી। તો લેથ મશીનની અંદર જુઓ તો પહેલો જે કમ્પોનન્ટ છે મિત્રો એના વિશે વાત કરીએ તો હેડસ્ટોક એક એવો કમ્પોનન્ટ છે મિત્રો, મેઇન કમ્પોનન્ટ કહેવાય હેડસ્ટોક, ઇટ ઇઝ ધ મેઇન કમ્પોનન્ટ ઓફ ધ લેથ મશીન્સ। હેડસ્ટોકની અંદર કેવું હોય છે મિત્રો કે હેડસ્ટોક દ્વારા તમે એની અંદર જે મોટર આવે છે, તો મોટર પોતે શું કરે છે, વોટ ઇઝ ધ મીન્સ ધ લેથ મશીન છે, તો એની અંદર જ્યારે તમારે મશીનને સ્ટાર્ટ કરવું હોય તો મશીનને સ્ટાર્ટ કરવા માટે પહેલાં કોની જરૂર પડે મિત્રો, ઇલેક્ટ્રિક મોટરની જરૂર પડે છે। તો એ જે ઇલેક્ટ્રિક મોટર છે, તો એ ઇલેક્ટ્રિક મોટર કોના જોડે કનેક્ટ હોય છે મિત્રો, શાફ્ટ જોડે, એટલે કે સ્પિન્ડલ જોડે, જે પોતે કયો એટેચ હોય છે હેડસ્ટોકની અંદર આ બાજુ અહીંયા પોતે સ્પિન્ડલ કહેવાય, તો સ્પિન્ડલ શાફ્ટ છે, સ્પિન્ડલ શાફ્ટ પોતે એટેચ હોય છે। તો એ જે મોટર છે, તો મોટરની જે શાફ્ટ હોય છે તો એના પર શું લગાવેલું હોય છે મિત્રો, પુલી લગાવેલી હોય છે, એટલે કે અલગ અલગ સાઇઝની પુલી લગાવેલી હોય છે। અલગ અલગ સાઇઝની પુલી એટલા માટે લગાવવામાં આવે છે કે જેના દ્વારા તમે શું કરી શકો, સ્પીડને વેરી કરી શકો, તમારે જેટલી સ્પીડમાં વર્ક જોઈતું હોય એટલી સ્પીડમાં તમે એને વેરી કરી શકો છો। તો એ જે ઇલેક્ટ્રિક મોટર ઉપર તમે શાફ્ટના ઉપર જે પુલી લગાવ્યું છે, એ પુલી એક છેડે પુલીના તમે બેલ્ટ લગાવો છો, બીજા બેલ્ટનો છેડો છે એ તમે અહીંયા જે સ્પિન્ડલ છે એના ઉપર લગાવવામાં આવે છે, જેના દ્વારા તમને શું મળે, અહીંયા રોટરી મોશન મળે છે। તો અહીંયા એના કહેવાય મિત્રો હેડસ્ટોક। હેડસ્ટોકની અંદર બીજી વાત કરું તો હેડસ્ટોક અહીંયા તમે આગળ જુઓ સ્પિન્ડલ લગાવેલું છે,
એ જે સ્પિન્ડલ છે તો સ્પિન્ડલની જે બહારની બાજુ છે તો સ્પિન્ડલ ઉપર શું ફિટ કરવામાં આવે મિત્રો? ચક ફિટ કરવામાં આવે છે. જે અહીંયા જો મિત્રો ચકની અંદર ત્રીજો ચક અને ફોર્થો ચક એમ બે પ્રકારના અલગ અલગ ચક આવે છે. તમારે જે પ્રમાણેની સાઇઝ હોય વર્કપીસની, ધારો કે રાઉન્ડ શેપમાં હોય તમે એને ત્રીજો ચકની અંદર ફિટ કરો છો. જો તમારો જ વર્કપીસ પોતે સ્ક્વેર ફોર્મની અંદર હોય તો સ્ક્વેર સાઇઝની અંદર હોય, ચોરસ હોય, તો એને તમે ફોર્જો ચકની અંદર તમે શું કરી શકો છો? ક્લેમ્પ અથવા તો હોલ્ડ કરી શકો છો. એટલે કે જ્યારે ઇલેક્ટ્રિક મોટર ફરશે એટલે શું ફરશે? મોટરની શાફ્ટ ફરશે એટલે પુલી ફરશે એટલે એના પર જે લગાવેલું જે બેલ્ટ છે એ બેલ્ટ ફરશે એટલે ફાઇનલી સ્પિન્ડલ ફરશે, અને સ્પિન્ડલ ફરશે એટલે તમને કોઈ રોટરી મોશન મળશે. ખ્યાલ આવી ગયો મિત્રો? તો આ જે કમ્પોનન્ટ છે લીથ મશીનો એને કહેવાય હેડ સ્ટોક. હવે જુઓ એના પછીનો બીજો જે કમ્પોનન્ટ છે મિત્રો, બેડ કે જેના ઉપર તમે લેથ મશીનના દરેકે દરેક કમ્પોનન્ટને શું કરેલા છે? માઉન્ટ કરેલા છે. તો એ માઉન્ટ તમે કોના ઉપર કરો છો મિત્રો? બેડ ઉપર કરો છો. જનરલી લેથ મશીનને શું કરવામાં આવે છે? જે બેડ છે તો બેડના નીચે એનું ફાઉન્ડેશન બોલ્ટ દ્વારા એને શું કરવામાં આવે છે? નીચે એનું ફાઉન્ડેશન કરવામાં આવે છે. ફાઉન્ડેશન એટલા માટે જરૂરી છે લેથ મશીનની અંદર કે જો તમે ફાઉન્ડેશન કરો તો શું થાય એનાથી, જે કારણ કે શું છે કે અહીંયા જ્યારે સ્પિન્ડલ ફર્યા પછી તમે શું કરશો કે ટૂલ પોસ્ટ દ્વારા તમે જે ટૂલ લગાવેલું છે એ ટૂલ દ્વારા તમે કોઈ પર્ટિક્યુલર ઓપરેશન પરફોર્મ કરશો. જ્યારે તમે કોઈ પર્ટિક્યુલર ઓપરેશન પરફોર્મ કરવા જઈ રહેશો તો એ દરમિયાન શું થશે કે વાઇબ્રેશન્સ ક્રિએટ થશે, એટલે કે ફ્રિક્શન ક્રિએટ થશે. એક પ્રકારનું શું થશે? એના પર લોડ પડશે. તો એ લોડ પડવાના કારણે જે ફ્રિક્શન ક્રિએટ થાય, એટલે ફ્રિક્શનના કારણે શું થાય કે જો તમે લેથ મશીનને ફાઉન્ડેશન એનું કરેલું ના હોય તો વાઇબ્રેશન્સ ક્રિએટ થાય. એ વાઇબ્રેશન્સ ક્રિએટ થવાના કારણે તમને પર્ટિક્યુલર ડાયમેન્શન એટલે કે એક્યુરેસીવાળો વર્કપીસ મળશે નહીં, એની અંદર શું થશે? ડિસ્ટર્બ થશે. એટલા માટે લેથ મશીનનું ફાઉન્ડેશન કરવું જરૂરી છે. એના પછીનો કમ્પોનન્ટ જોઈએ મિત્રો આપણે, વેજ મીન્સ બીજા શબ્દોમાં કહેવાય એને ગાઈડ વેજ. શું કહેવાય મિત્રો? ગાઈડ વે એટલે શું? તો ગાઈડ વે પોતે શું કરશે કે અહીંયા જે તમે જે ટેલ સ્ટોક લગાવેલું છે તો એ ટેલ સ્ટોકને પોતે શું કરશે? એના ઉપર ગાઈડ કરશે. ગાઈડ કરવું મીન્સ રાઈટ ટુ લેફ્ટ અને લેફ્ટ ટુ રાઈટ પોતે શું કરશે? એને મૂવ કરશે. ગાઈડ વેની અંદર બે પ્રકારના ગાઈડ વે આવે છે મિત્રો, એક ફ્લેટ અને બીજો વી ટાઈપ. એક ફ્લેટ ટાઈપ ગાઈડ વે આવે છે અને બીજો વી શેપની અંદર, એટલે ઇન્વર્ટેડ વી શેપ કહી શકાય. તો ઇન્વર્ટેડ વી શેપની અંદર બી ગાઈડ વે આવે છે. તો ગાઈડ વે પોતે શું કરશે? જે ટૂલ પોસ્ટ છે એને શું કરશે? ગાઈડ કરશે. લેથ મશીનના બેડ ઉપર એને શું કરશે? ગાઈડ કરશે. જેનાથી તમે શું કરી શકો? તમારી જે વર્કપીસની જે લેન્થ છે તો એ વર્કપીસની જેટલી લેન્થ છે એટલી લેન્થમાં તમે પ્રોપર ફંક્શન કરી શકો છો. ખ્યાલ આવી ગયો મિત્રો? ઓકે. એના પછીનો જે કમ્પોનન્ટ છે મિત્રો, ટૂલ હોલ્ડરનું ફંક્શન શું છે મિત્રો? તો ટૂલ હોલ્ડર પોતે શું કરશે? ટૂલને જે કટિંગ ટૂલ છે, એટલે કે જે લેથ મશીનની અંદર તમે જે સિંગલ પોઈન્ટ કટિંગ ટૂલનો ઉપયોગ કરવાના છો મશીનિંગ માટે, તો એ ટૂલને પોતે ટૂલ હોલ્ડર શું કરશે? એના પર હોલ્ડ કરશે. બરાબર. હોલ્ડ કર્યા પછી તમે શું કરી શકો છો? પર્ટિક્યુલર જે ઓપરેશન છે એને પરફોર્મ કરી શકો છો. તો ટૂલ હોલ્ડરનું એવી ફંક્શન છે. એના પછી ટૂલ હોલ્ડર પછીનો આપણે નેક્સ્ટ કમ્પોનન્ટ જોઈએ તો મિત્રો, કેરીઝ હેન્ડવીલ અથવા તો કેરેજ. એટલે કે આ ટોટલી જે પોર્શન છે એને કેરેજ કહેવાય. કેરેજ અથવા તો એને બીજા શબ્દોમાં કહેવાય તો કેરેજ એસેમ્બલી પણ કહી શકાય. કેરેજ એસેમ્બલીનું ફંક્શન શું? તો ઇટ ઇઝ ધ લેથ કોમ્પ્રોમાઇઝ ટુ બી ધ નંબર ઓફ કમ્પોનન્ટ્સ વિચ સપોર્ટ મૂવ એન્ડ કંટ્રોલ ધ ટૂલ. એટલે કે જે કેરેજ એસેમ્બલી છે તો કેરેજ એસેમ્બલી પર તમે અલગ અલગ પ્રકારના, એટલે કે ધારો કે એપ્રોન છે, કેરેજ એસેમ્બલીમાં શું હોય? એપ્રોન છે, હાફ નટ લીવર છે, પછી ટૂલ હોલ્ડર છે, કમ્પાઉન્ડ રેસ છે. તો એ કમ્પાઉન્ડ રેસને તમે શું કરી શકો? એ બધા જે કમ્પોનન્ટ છે એ તમે કેરેજ એસેમ્બલીની ઉપર શું કરી શકો? એને માઉન્ટ કરી શકો છો. એટલે કે એ માઉન્ટ કર્યા પછી શું થાય? એ બધે દરેક કમ્પોનન્ટ પોતાનું ફંક્શન કરશે અને સિસ્ટમને શું કરશે? કંટ્રોલ કરશે. તો ખ્યાલ આવી ગયો મિત્રો કેરેજ એસેમ્બલી વિશે? ઓકે. અહીંયા જે કેરેજ હેન્ડવીલ છે, કેરેજ હેન્ડવીલ શું કરશે? તો જે કેરેજ એસેમ્બલી છે એને શું કરશે? મૂવ કરશે. એટલે કે લેફ્ટ ટુ રાઈટ અને રાઈટ ટુ લેફ્ટ શું કરશે? મૂવ કરશે. મૂવ કરવાથી શું થશે? જે ટૂલ હોલ્ડર છે એ તે ટૂલ હોલ્ડર દ્વારા તમને જે ફીડ મળવાની છે, સિંગલ પોઈન્ટ કટિંગ ટૂલ દ્વારા તમને જે ફીડ મળશે એ ફીડ તમને કેરેજ હેન્ડવીલ દ્વારા મળશે. એના પછીના કમ્પોનન્ટ વિશે વાત કરીએ તો મિત્રો,
કમ્પાઉન્ડ અથવા તો કમ્પાઉન્ડ રેસ્ટ કહી શકાય. કમ્પાઉન્ડ રેસ્ટ એ પોતે એવો કમ્પોનન્ટ છે મિત્રો, અથવા તો એને બીજા શબ્દોમાં કહેવું તો ટોપ સ્લાઇડ પણ કહી શકાય, કે જેના ઉપર તમે શું કર્યું છે, ટોલ હોલ્ડરને ફિટ કર્યું છે. તો ઇટ ઇઝ ધ યુઝ્યુઅલી વેર ધ ટૂલ પોસ્ટ ઇઝ માઉન્ટેડ, એટલે કે એના પર શું કર્યું તમે, ટૂલ પોસ્ટને માઉન્ટ કર્યું છે. ઇટ ઇઝ ધ પ્રોવાઈડ ધ સ્મોલર એમાઉન્ટ ઓફ મૂવમેન્ટ, એટલે કે તમને શું કહે, થોડી ઘણી મૂવમેન્ટ તમારે જોઈતી હોય તો એ મૂવમેન્ટ તમને કમ્પાઉન્ડ રેસ્ટ દ્વારા કરી શકો. પણ કેટલી મૂવમેન્ટ, તો લેસ ધેન ધી ક્રોસ સ્લાઇડ. અહીંયા જે ક્રોસ સ્લાઇડ લગાવી છે તો એ ક્રોસ સ્લાઇડ દ્વારા થી ઓછી તમને કોઈ મૂવમેન્ટ જોઈતી હોય તો એ મૂવમેન્ટ તમે કમ્પાઉન્ડ રેસ્ટ દ્વારા લઈ મીન્સ મેળવી શકો છો. તો એને કહેવાય કમ્પાઉન્ડ રેસ્ટ. એના પછીના કમ્પોનન્ટ વિશે વાત કરીએ તો મિત્રો, ક્રોસ સ્લાઇડ. ક્રોસ સ્લાઇડનું ફંક્શન શું છે મિત્રો, તો ક્રોસ સ્લાઇડનું ફંક્શન બી એ જ છે, તમને મૂવમેન્ટ માટે આપે. બસ ક્રોસ સ્લાઇડ જે છે પોતે તમને કોઈ ટેપર મૂવમેન્ટ, કોઈ એંગ્યુલર મૂવમેન્ટ જોઈતું હોય અથવા તમારે કોઈ ટેપર વર્કપીસ બનાવવું હોય, આ રીતનું કોઈ તમારે ટેપર વર્કપીસ બનાવવું હોય તો એ ટેપર વર્કપીસ બનાવવા માટે તમારે કોઈ એંગલ જોઈતો હોય તો એંગલને મેળવવા માટે તમારે શું કરવું પડે, ક્રોસ સ્લાઇડને કોઈ પર્ટિક્યુલર જે એના પર શું હોય છે, જનરલી જે ક્રોસ સ્લાઇડ હોય છે તો એના પર તમને અહીંયા શું આપ્યું છે, એના પર સોરી ડાયલ અથવા તમે ડાયલ ઇન્ડિકેટ કરેલા હોય છે અથવા તો કોઈ તમે એ રીતે ડાયર ઇન્ડિકેટ કરેલા છે, જેના કારણે તમે શું કરો છો કે તમારા જેટલા એંગલ ઉપર એટલે કે જેટલું ટેપર તમારે વર્કપીસ બનાવવું હોય તો એટલા ટેપર વર્કપીસ બનાવવા માટે તમે ક્રોસ સ્લાઇડને એ એંગલે શું કરી શકો, માઉન્ટ મીન્સ એને તમે એડજસ્ટ કરી શકો. અને એ એડજસ્ટ કર્યા પછી તમે એને કોઈ એના પર કોઈ પર્ટિક્યુલર જે ઓપરેશન કરવાનું છે એ ઓપરેશન તમે ઇઝીલી કરી શકો છો. તો એને કહેવાય મિત્રો ક્રોસ સ્લાઇડ. ક્રોસ સ્લાઇડ પછીનો કમ્પોનન્ટ છે મિત્રો વાત કરીએ તો એપ્રોન. એપ્રોન એ કેવો કમ્પોનન્ટ છે મિત્રો, તો એપ્રોન ઇટ ઇઝ ધ મિકેનિઝમ ટ્રાન્સપોર્ટ ધ રોટરી મોશન ઓફ ધી લીડ સ્ક્રૂ ઓર ધ ફીડ રોડ ઇન ટુ ધ લિનિયર મોશન્સ ધ ટૂલ ફોર ફીડિંગ. તો એપ્રોન દ્વારા તમે શું કરી શકો, તો એપ્રોનને જનરલી કોના પર ફિટ કરવામાં આવે છે મિત્રો, અહીંયા તમને દેખાય છે મિત્રો જો પર્પલ કલરની અંદર લીડ સ્ક્રૂ, તો એ લીડ સ્ક્રૂ ઉપર એપ્રોનને ફિટ કરવામાં આવે છે, જેના કારણે તમને તમારે કોઈ જ કંઈ જે રોટરી મોશન છે તો જે લીડ સ્ક્રૂની જે રોટરી મોશન છે, તો કારણ કે લીડ સ્ક્રૂની જે રોટરી અહીંયા પાછું શું હોય કે જે લીડ સ્ક્રૂ છે એ લીડ સ્ક્રૂને અહીંયા હેડસ્ટોકમાં પાછળ આખી ગિયર મિકેનિઝમ આવે છે અથવા તો ગિયર ટ્રેન આવે છે, તો એ જે ગિયર મિકેનિઝમ છે તો એ ગિયર મિકેનિઝમ દ્વારા કનેક્ટ કરવામાં આવે છે, જેથી લીડ સ્ક્રૂ ગોળ ગોળ ફરશે એટલે તમને જે રોટરી મોશન જે તમારે જોઈએ છે તો એ રોટરી મોશન તમે લીડ સ્ક્રૂ દ્વારા જનરેટ કરી શકો છો. ખ્યાલ આવ્યો મિત્રો. એના પછીનો કમ્પોનન્ટ વિશે વાત કરીએ તો મિત્રો હાફનટ લીવર, એટલે કે હાફનટ અથવા તો બીજા શબ્દોમાં કહેવું તો સ્પ્લિટ નટ પણ કહી શકાય. હાફનટ અથવા તો સ્પ્લિટ નટનું કામ શું છે, તો ઇટ ઇઝ ધ મિકેનિઝમ ટુ યુઝ ટુ બી એન્ગેજ ઓર ડિસએન્ગેજ ધ કેરીઝ વિથ ધ લીડ સ્ક્રૂ ફોર થ્રેડિંગ. એટલે એ પોતે શું કરશે, તો લીડ સ્ક્રૂને કેરેજ એ બંનેને શું કરશે, એન્ગેજ અને ડિસએન્ગેજ કરશે. એન્ગેજ અને ડિસએન્ગેજ કરશે એના કારણે શું થશે, તમારે કોઈ પર્ટિક્યુલર એટલે આપણે મેં તમને વાત કરી હતી કે લેથ મશીન દ્વારા તમે નંબર્સ ઓફ ઓપરેશન્સ કન્ડક્ટ કરી શકો છો, તો એમાંનો એક છે થ્રેડિંગ. તમારે કોઈ રાઉન્ડ બાર ઉપર તમારે કોઈ થ્રેડ પાડવો એટલે કે તમારે કોઈ બોલ્ટ બનાવવો હોય, હેક્સ બોલ્ટ અથવા તો કોઈ સ્ટડ બનાવવું હોય તો એ બનાવવા માટે પણ તમે લેથ મશીનનો ઉપયોગ કરી શકો છો, જેના કારણે તમારે જે થ્રેડિંગ ઓપરેશન્સ એટલે કે આ રીતે તમારે કોઈ પર્ટિક્યુલર થ્રેડિંગ ઓપરેશન કરવું હોય તો એ થ્રેડિંગ ઓપરેશન તમે કોના દ્વારા કરી શકો છો મિત્રો, હાફ નટ લીવર દ્વારા, એટલે કે હાફ નટ અથવા તો સ્પ્લિટ નટ દ્વારા તમે શું કરી શકો છો, પર્ટિક્યુલર કેરેજ અને લીડ સ્ક્રૂને એન્ગેજ અને ડિસએન્ગેજ કરી તમે પર્ટિક્યુલર શું કરી શકો છો, થ્રેડિંગ ઓપરેશનને પરફોર્મ કરી શકો છો. ખ્યાલ આવી ગયું મિત્રો. ઓકે, એના પછી નો કમ્પોનન્ટ છે મિત્રો ટેલ સ્ટોક. ટેલ સ્ટોક વિશે તમને ખ્યાલ જ હશે મિત્રો કે ટેલ સ્ટોક એ કેવો કમ્પોનન્ટ છે મિત્રો, કે જેના ઉપર તમે શું કર્યું છે મિત્રો, જો ટેલ સ્ટોકમાં જનરલી શું લગાવવામાં આવે છે મિત્રો, જે રીતે તમે ટેલ ટૂલ પોસ્ટ ઉપર જે રીતે ટૂલ લગાવો છો સિંગલ પોઈન્ટ કટિંગ ટૂલ, એ જ રીતે ટેલ સ્ટોકનું ફંક્શન બી ઘણા ફંક્શન છે ટેલ સ્ટોકના. ટેલ સ્ટોકમાં એક તો તમે શું કરી શકો કે તમારે કોઈ લાંબો વર્કપીસ એટલે કે વધારે લેન્થવાળો જો વર્કપીસ હોય તો વધારે લેન્થવાળા વર્કપીસને તમારે જો હોલ્ડ કરવો હોય અથવા ક્લેમ કરવો હોય તો એ તમે ટેલ સ્ટોક ઉપર એને હોલ્ડ કરો, ત્યારબાદ તમે ટૂલ પોસ્ટ દ્વારા તમે જે ટૂલ લગાવેલું છે એના દ્વારા તમે કોઈ પર્ટિક્યુલર ઓપરેશન પરફોર્મ કરી શકો છો. બીજું કહીએ તો તમારે ધારો કે કોઈ ડ્રિલિંગ ઓપરેશન કરવું છે, કોઈ હોલ પાડવું છે વર્કપીસની અંદર, તો એ વર્કપીસની અંદર જો તમારે હોલ પાડવો હોય તો તમે ટેલ સ્ટોક
ની અંદર શું કરી શકો તમે, ટેલ સ્ટોકની અંદર તમે કોઈ પર્ટિક્યુલર જે ડ્રિલિંગ ટૂલ બીટ આવે છે તો એ ડ્રિલિંગ ટૂલ બીટને તમે શું કરી શકો, ટેલ સ્ટોકની અંદર ક્લેમ કરી તમે પર્ટિક્યુલર વર્કપીસની અંદર શું કરી શકો, હોલ પાડી શકો છો. તો ટેલ સ્ટોકની ફંક્શન છે અને એ ટેલ સ્ટોક પોતે ગાઈડ વે પર શું થશે, લેફ્ટ ટુ રાઇટ અને રાઇટ ટુ લેફ્ટ પોતે શું થશે, મૂવ થશે. અને એને હેન્ડલ કરવા માટે જનરલી કોનો ઉપયોગ થાય છે મિત્રો, ટેલ સ્ટોક હેન્ડવીલ. ટેલ સ્ટોક હેન્ડવીલ દ્વારા એને શું કરવામાં આવે છે મિત્રો, ફીડ આપવામાં આવે છે જેથી તમારું જે ટૂલ છે ટૂલ પોતે શું થશે, લેફ્ટ ટુ રાઇટ અને રાઇટ ટુ લેફ્ટ પોતે શું થશે, મૂવ થશે. તો ખ્યાલ આવી ગયો મિત્રો ટૂલ ટેલ સ્ટોકનું ફંક્શન્સ. ઓકે, અને છેલ્લું છે કમ્પોનન્ટ મિત્રો, લીડ સ્ક્રૂ. લીડ સ્ક્રૂનું ફંક્શન તમને ખબર જ છે મિત્રો કે લીડ સ્ક્રૂ પોતે શાના માટે યુઝ થાય છે, તો જે ટોટલી જે કેરેજ એસેમ્બલી છે તો એ કેરેજ એસેમ્બલીને શું કરવા માટે, ફીડ આપવા માટે અને રોટરી મોશન માટે જનરલી લીડ સ્ક્રૂનો ઉપયોગ થાય છે. ખ્યાલ આવી ગયો મિત્રો. તો આ બધા જે કમ્પોનન્ટ છે એ કોના કમ્પોનન્ટ છે મિત્રો, લેથ મશીનના કમ્પોનન્ટ છે. તો ખ્યાલ આવી ગયો મિત્રો. ફરીથી એકવાર કહું કે લેથ મશીનનો ઉપયોગ શાના માટે થાય, તો ઇટ ઇઝ ધ યુઝ ફોર ધી રિમૂવ ધી એક્સેસ મટીરિયલ ઓફ ધી પર્ટિક્યુલર વર્ક પીસ એન્ડ ટુ ગીવ ધી ગુડ એક્યુરેસી એન્ડ શેપ એન્ડ સાઇઝ, ગીવ ધ ડાયમેન્શન્સ ફોર ધી પર્ટિક્યુલર વર્ક પીસ અથવા પર્ટિક્યુલર જોબ ટુ બી ફિનિશ પ્રોડક્ટ. તો આજે આપણે આટલે સુધી રાખીશું. થેન્ક યુ વેરી મચ.